हेलो विद्यार्थी मित्रों, गुड मॉर्निंग। आजनो लेक्चर शुरू करिए तो पहला दरेक विद्यार्थी मित्रों झड़पथी पोतपोतानी हाजरी पूरी लेते। તો ચલો વિદ્યાર્થી મિત્રો, હું અપેક્ષા રાખું છું કે લગભગ દરેક વિદ્યાર્થી મિત્રોએ પોતપોતાની હાજરી પૂરી લીધી હશે તો આપણે આજનો લેક્ચર આપણે શરૂ કરીએ। તો લેક્ચર શરૂ કરતા પહેલા આપણે ગયા લેક્ચરની ચર્ચા કરીએ। તો ગયા લેક્ચરની અંદર આપણે યુનિટ 4 તો એડજસ્ટમેન્ટ વિશે આપણે અભ્યાસ કરીએ। गया लेक्चर की अंदर आप चौथो यूनिट पूर्ण कर विद्यार्थी मित्रों तमने ये सूचना आपेली थी कि यूनिट 4 ये एग्जाम माटे खूबज महत्व है तो एमना माटे नी आपणे पूरी तैयारी कर लेवी, जेम के शोर्ट नोट तैयार कर लेवी, पास नु रिविजन कर लेव, प्रश्न मौलिकता से लखी लखता शीखी लेव, आ बधे ज आपणे गया लेक्चर की अंदर सूचना आपी थी। अने हूँ अपेक्षा राखू छू કે લગભગ દરેક વિદ્યાર્થી મિત્રોએ ગયા લેક્ચરની અંદર આપેલી સૂચના મુજબ બધાએ અનુકરણ કર્યું હશે અને એમનું પાલન કર્યું હશે, એટલે કે બધાએ એ મુજબ તૈયારી કરી લીધી હશે। તો હવે એમાં આપણે વધુ સમય ન લેતા આપણે આજના લેક્ચરની અંદર આગળ વધીએ। તો આજના લેક્ચરની અંદર આપણે યુનિટ 2 એટલે કે અનફોર્ગેટેબલ વોલ્ટ ડિઝની આ યુનિટ વિશે અભ્યાસ કરીશું। આજે નવું યુનિટ સ્ટાર્ટ કરીશું આપણે, કે યુનિટ 2 અનફોર્ગેટેબલ વોલ્ટ ડિઝની। તો આપણે ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો કે વોલ્ટ ડિઝનીનું નામ આપણે સાંભળેલું છે, બરાબર? કે વોલ્ટ ડિઝની એક કાર્ટૂન સિરીઝનો પ્રણેતા હતો, પિતા હતો, કે જેમની શરૂઆત કરનાર વ્યક્તિ હતો। તો આપણે આ પાઠની અંદર વિદ્યાર્થી મિત્રો એક સફળતા નિષ્ફળતાની સામે ડરીને બેસી જવું જોઈએ નહીં, પણ નિષ્ફળતામાંથી શીખી નિષ્ફળતાની સામે વારંવાર પ્રયત્ન કરતા રહેવું જોઈએ। અને તમારું મન મક્કમ હશે તો એ પ્રયત્નમાં તમે ક્યારેય તો જરૂર સફળ થશો જ, એવા એક મુખ્ય બોધ સાથે આપણે આ પાઠ આપે છે। આ પાઠની અંદર આ યુનિટની અંદર આપણને વોલ્ટ ડિઝની કે જેમની શરૂઆતની મુશ્કેલી કે સફળ થયું પછી તો વિશ્વમાં પ્રખ્યાત થયું, પણ એ પહેલા આપણને ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો કે કોઈ પણ વ્યક્તિની કોઈ પણ ક્ષેત્રની અંદર જ્યારે શરૂઆત હોય તો એ શરૂઆત ખૂબ જ અઘરી હોય છે, અને ઘણા બધા મિત્રો એ અઘરી શરૂઆતથી નિરાશ પામી અને પોતાની કે મનની ઈચ્છાઓને દબાવી જતા હોય છે। તો જ્યારે વોલ્ટ ડિઝની કે તેમણે એટલા બધા પ્રયત્નો કર્યા, ગમે તેટલી વાર નિષ્ફળ ગયો, પણ ક્યારે કે તેમણે નિષ્ફળતામાંથી હાર માની નહીં અને સતત ને સતત પ્રયત્નો કરતો રહ્યો, અને એક વખત એ સફળ થયો અને વિશ્વની અંદર પ્રખ્યાત છે। તો આવા વોલ્ટ ડિઝનીનું આપણે અહીં એના જીવન દરમિયાનનું સંઘર્ષનું વર્ણન કરેલું છે કે જ્યારે એમણે શરૂઆત હતી તો શરૂઆતમાં કેવી રીતે એમણે સંઘર્ષ કર્યો, એમનો ધ્યેય શું હતો, તો એ ધ્યેય સુધી કેવી રીતે પહોંચ્યો અને વિશ્વની અંદર પ્રખ્યાત કેવી રીતે થયો। તો વિદ્યાર્થી મિત્રો આપણે આનો અભ્યાસ આપણે આ યુનિટની અંદર આપણે કરવાનો છે। તો શરૂઆતની અંદર
तो आ पाठ में आप स्टोरी नी चर्चा करवा चाहिए तो लगभग खाली स्टोरी नी अंदर अपने बे लेक्चर तो जोईए। तो एटला माटे हूँ स्टोरी नी चर्चा नहीं करतो, पर जेम जेम आपणे समझता जाइए अने जोता जाइए ए मुजब आपणे आगळ वधता जाइए छीए। तो शुरुआत में आपने आपे से विद्यार्थी मित्रों बराबर के आ पाठना लेखक जो रॉय डिज़नी है, रॉय डिज़नी एटले के वॉल्ट डिज़नी नो भाई। तो वॉल्ट डिज़नी नो भाई एटले के रॉय डिज़नी के शुरुआत नी अंदर अपने जयरे वॉल्ट डिज़नी मृत्यु पामे छे, तो मृत्यु पामिया पछी ये जे आखो एनो स्टूडियो छे कि ज्यां ते कार्टून बनावता मूवीओ बनावता अने टूंक में एनु जे काम करवानुं स्थळ छे, ये काम करवाना स्थळ ऊपर एमना मृत्यु पछी पण केवो एनो प्रभाव छे। तो एक ये छे कि रॉय डिज़नी के मारो भाई हवे आ दुनिया में जीवित नथी पण तेमनी असर रहेली छे, दरेक जग्याए तेमनी असर छवायेली छे। स्टूडिया में काम करतो मानस कोई एवं नहीं विचारत कि वॉल्ट डिज़नी मृत्यु पामियो छे, वॉल्ट डिज़नी तो मृत्यु पामियो छे पण स्टूडियो नी अंदर सर्जेली तेमनी वस्तु, स्टूडियो नी अंदर बनावेला तेमना प्रोजेक्ट, तेमना विचारो, तेमनी कल्पना शक्ति छवायेली छे। एटले अमे तेमनी कल्पना शक्ति छवायेली छे एटले ए તેમ હાજર નથી પણ છતાં તેમની અસર અહીં રહેલી છે એવું આપણને એ તેમનો ભાઈ એટલે રોય રોય ડિઝની કહે છે। જે જગ્યાએ તેમણે પ્રેમ આપ્યો, જે જગ્યાએ તેમણે દુનિયામાં પ્રખ્યાત કર્યું એવા એ સ્ટુડિયોમાં કહે કે હજી છવાયેલો રહે છે। અને જ્યારે પણ કે હું એ સ્ટુડિયોની અંદર લટાડ મારું બરાબર એ સ્ટુડિયોમાં કામ કરતા માણસોની વચ્ચે, તો હજુ પણ હું એવી કલ્પના રાખું છું, હજુ પણ મને એવી સાક્ષાત અનુભૂતિ થાય છે કે જાણે કે એ વર્લ્ડ એ બેઠો છે અને તે એક ઊંચો અને દેશી છોકરો પોતાનું માથું નાખી માથું ઘાલી અને કંઈક નવા જ પ્રોજેક્ટના વિચાર કરતો હોય એવું મને કે સાક્ષાત અનુભૂતિ થાય છે। આના દ્વારા કેવા શું માગે છે તો કે આપણને એ કહેવા માગે છે કે વોલ્ટ ડિઝની કે જેમની લક્ષણ જેમની પદ્ધતિ, તો કે એનો અર્થ આપણે એવું કહી શકીએ કે જ્યારે વોલ્ટ ડિઝની હયાત હતો તો તેમની કલ્પના શક્તિ માટે જે ખૂબ જ માહિર હતો। કલ્પના શક્તિ એટલે તો આપણને ખ્યાલ છે કે કઈ પણ વસ્તુનું કલ્પનામાં માનસિક વિચારોથી સર્જન કરવું। તો હંમેશા માટે વોલ્ટ શું કરતો કે આપણે ખ્યાલ છે કે આપણે કોઈ ગાઢ ગહન વિચારની અંદર છવાયેલા હોય તો શાંતિથી આપણે બે અને તેમના વિશે વિચારતા હોય, તો તેવી રીતે વોલ્ટ પણ તે સ્ટુડિયોની અંદર તેમનું માથું ઘાલી અને કંઈક ને કંઈક સતત નવા જ પ્રોજેક્ટ માટે નવી જ વસ્તુ વિચારતો રહેતો, નવો પ્રોજેક્ટ કેમ લાવો, નવી કલ્પના શક્તિની રજૂઆત કરી કે આ વસ્તુને આમ બનાવી તો કેવું રહેશે, આમ બનાવી તો આ ટૂંકમાં એ સતત તેમની કલ્પના શક્તિમાં જ રહેતો। તો હજુ પણ હું જ્યારે લટાર મારું છું સ્ટુડિયોમાં જે ત્યારે મને એવી સાક્ષાત અનુભૂતિ થાય છે કે તે હજુ એક નાનો ગામડિયો છોકરો કે જે નવા જ પ્રોજેક્ટ માટે કંઈક વિચારોમાં પડ્યો હોય। અમે જે પણ કંઈ કર્યું, અમે જે પણ કંઈ કર્યું હતું એટલે કે એ મૂવી બનાવવાથી લઈને ડિઝનીલેન્ડ બનાવવા સુધીની વસ્તુ, તો આ દરેક બાબત માટે અમે જે કંઈ કર્યું હતું તેમના માટેનું પ્રેરક બળ એ માત્ર ને માત્ર કોણ હતું, તેમના માટેનું એ અમારું પ્રેરક બળ એટલે કે વર્લ્ડ હતો કે। અને લોકો હજુ પણ ઘણી વખત એવું વિચારે છે, એવું બોલી ઉઠે છે જાણે કે વર્લ્ડ જીવિત હોય, કોઈ જ પણ કંઈ સ્ટોરીની અંદર કંઈ વિચારની અંદર કંઈક વિશેષતા કંઈક બદલાવ લાવ્યા હોય તો તરત જ અમારામાંનું કોઈ તો કે બોલી જ ઉઠે કે લે આવું તો કે વર્લ્ડને કેવી રીતે ગમ્યું હશે। તો કહેવાનું હોય કે જ્યારે આપણને એવી અપેક્ષાઓ હોય કે આવું તો એને કેમ થયું હશે, આવું તો તેને કેમ ગમ્યું હશે,
તો એનો અર્થ એવો થયો કે હજુ એ આપણા મનની અંદર, આપણી માનસિક ક્ષમતાની અંદર તે સ્થવાયેલો છે. તે ભલે મૃત્યુ પામ્યો છે, હયાત નથી, પણ આપણી માનસિકતાની અંદર તે છવાયેલો છે. અહીં સુધીનો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે ટ્રાન્સલેશન સહિત વાંચતા જઈએ અને જોતા જઈએ. આટલે આપણે સ્ટોરી સમજ્યા, તો આટલી બાબતને આપણે ટેક્સ્ટબુકની અંદર જોશો, તો ટેક્સ્ટબુકની અંદર આપણે ટ્રાન્સલેશનની સાથે સમજતા જઈએ. તો ચાલો દરેક વિદ્યાર્થી મિત્રો ઝડપથી પેજ નંબર 11 ટેક્સ્ટબુક ખોલશે, જેની અંદર આપણે જોઈએ, માય બ્રધર વર્લ્ડ ઇઝ નો મોર. હવે એ લેખક એટલે કે રોય ડેઝની એ કહે છે કે માય બ્રધર એટલે કે મારો ભાઈ કોણ હતો, વર્લ્ડ ઇઝ નો મોર, હવે નથી. નો મોર એટલે હવે નથી. જણું કહેવાનું હોય કે મારો ભાઈ વર્લ્ડ એ હવે નથી, તો એનો અર્થ કે હવે તે મૃત્યુ પામ્યો છે, આ દુનિયાની અંદર હવે તેમની હયાતી રહી નથી. યત છતાં પણ હિઝ ઇન્ફ્લુઅન્સ, તેમની અસર લિંગર્સ લાઈક અ લિવિંગ. લિંગર્સ એટલે છવાયેલી છે, લિવિંગ એટલે કે જીવન હજુ હોય, બરાબર. પ્રિસન્સ એટલે હાજરી, અવર ધ સ્ટુડિયો એટલે કે સ્ટુડિયો પર. પણ છતાં તેમની હાજરી એ જાણે કે હજી હોય તેવી અસર છવાયેલી છે. એટલે આપણે શું કહી શકીએ, આપણે એવું કહી શકીએ કે મારો ભાઈ એ અત્યારે જીવંત નથી, છતાં પણ એ હજુ સતત છવાયેલો છે. ક્યાં? તો કે વેર, કે જ્યાં, એ સ્ટુડિયો પર. હવે ટૂંકમાં શું કહેવા માંગે છે, એ ભલે નથી, એ મૃત્યુ પામ્યો છે, પણ તેમના વિચારો, તેમની કલ્પના શક્તિ, તેમની વસ્તુઓ, તેમની મહેનત દ્વારા તે હજી પણ એ સ્ટુડિયોમાં છવાયેલો છે, સ્ટુડિયોમાં રહેલો છે. કયા સ્ટુડિયોની અંદર? તો એનું કહે છે જોડી સ્ટુડિયો, એ સ્ટુડિયોમાં, વેર, કે જ્યાં હી ટર્ન્ડ આઉટ ધ કાર્ટૂન, કે જ્યાં તેમણે શું કર્યું હતું, કાર્ટૂન બનાવ્યા હતા, નેચરલ ફિલ્મ્સ બનાવી હતી, એન્ડ લવ અરાઉન્ડ ધ વર્લ્ડ, અને જેમણે શું, સોરી એક મિનિટ, જેટ, કે જેમણે મેડ હિમ એટલે તેમને બનાવ્યો હતો, નો વન એટલે જાણીતો કે પ્રખ્યાત, એન્ડ લવડ અને પ્રેમ આપ્યો હતો, અરાઉન્ડ ધ વર્લ્ડ એટલે દુનિયામાં, વિશ્વમાં, કે જેમને જ્યાંથી દુનિયામાં પ્રેમાળ બનાવ્યો હતો, પ્રેમ આપ્યો હતો અને જાણીતો બનાવ્યો હતો. કે હવે ટૂંકમાં કહેવા શું માગે છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રહો. હવે શું કહે છે કે મારો ભાઈ ભલે જીવિત નથી, પણ તેમની અસર હજી છવાયેલી છે. ક્યાં છવાયેલી છે? એ સ્ટુડિયોમાં. તો એ સ્ટુડિયોની વિશેષતા આપે છે. એ સ્ટુડિયો એટલે કયો સ્ટુડિયો? તો કે જે સ્ટુડિયો એમને કામ કરી, એમની કલ્પના શક્તિનો ઉપયોગ કરી, નવી વસ્તુઓનું સર્જન કરી અને લોકોને આપ્યું. તો એ સ્ટુડિયોએ એ વોલ્ટ ડિઝનીને એટલે કે તેમને શું કર્યું હતું, વિશ્વમાં પ્રેમ અપાવ્યું હતું. જાણું કહેવાનું હોય, અને વિશ્વની અંદર જાણીતો કર્યો હતો. આ સ્ટુડિયોમાં જેમને કાર્ટૂન, ફિધર મૂવીસ બરાબર બનાવ્યા હતા, ત્યાં તેમની અસર થવાયેલી હતી. વિદ્યાર્થી મિત્રો, તો આખું હું હવે એક વખત ભાષાંતર કરું છું, તો આ રીતે લઈ શકાય, આપણે વાત ધ્યાન રાખજો. માય બ્રધર વર્લ્ડ ઇઝ નો મોર, મારો ભાઈ વર્લ્ડ એ હવે જીવિત નથી. યટ છતાં હિઝ ઇન્ફ્લુઅન્સ લિંગર્સ લાઈક અ લિવિંગ પર્સન અવર ધ સ્ટુડિયો, વેર, છતાં તેમની અસર એ સ્ટુડિયો પર છવાયેલી છે. વેર, કે જ્યાં હી ટર્ન્ડ આઉટ ધ કાર્ટૂન, નેચરલ ફિલ્મ્સ એન્ડ ફીચર્સ મૂવીઝ ધેટ મેડ હિમ નો વન એન્ડ લવડ અરાઉન્ડ ધ વર્લ્ડ, કે જેમને લીધે તે શું હતું, સમગ્ર વિશ્વમાં જાણીતો થયો અને તેમણે પ્રેમ અપાવ્યો, કે કાર્ટૂન, નેચરલ ફિલ્મ્સ અને તે ફિગર્સ મૂવી બનાવી હતી. સમજે ક્યુ કહેવાનો અર્થ? ઇવન નાઉ, આજે પણ એ જાય વોક અરાઉન્ડ ધ સ્ટુડિયો, હવે લેખક કહે છે, આજે પણ એ જઈને જેવું જ
આઈ વોક એટલે હું જાઉં કે લટાર મારું, પણ હું તો સ્ટુડિયો એ સ્ટુડિયોમાં કામ કરતા માણસોની વચ્ચે છે. આજે પણ હું જ્યારે સ્ટુડિયોમાં કામ કરતા માણસની વચ્ચે લટાર મારું તો આઈ હાફ એક્સપેક્ટેડ ટુ એન્કાઉન્ટર ધેટ. તો મને એવી સાક્ષાત અનુભૂતિ થાય છે કે ટોલ એટલે ઊંચું કન્ટ્રી બોય ફિંગર્સ એટલે કે તે ગામડીયો છોકરો હેડ બોડ માથું ઝુકાવીને નાખીને ખાલીને ઇન થોટ એટલે વિચારોમાં અબાઉટ સમ ન્યુ પ્રોજેક્ટ એટલે કેટલાક નવા પ્રોજેક્ટના. હવે કહેવાનું શું થાય, આખું શું કહી શકીએ? આઈ વોક અરાઉન્ડ ધ ક્રેવ સ્ટુડિયો ક્રેવ. કે આજે પણ જ્યારે હું સ્ટુડિયો ક્રેવના કામ કરતા સ્ટુડિયોમાં કામ કરતા માણસોની વચ્ચે લટાર મારું ત્યારે પણ તે એ તો ગામડીઓ અને ઊંચો છોકરો કે તેમનું માથું ખાલી અને નવા જ પ્રોજેક્ટના એક નવા જ વિચારોમાં પડ્યો હોય તેવી મને સાક્ષાત અનુભૂતિ થાય છે. આવી મને શું થાય છે, સાક્ષાત અનુભૂતિ થાય છે. વર્ક વોઝ સો મચ ધ ડ્રાઇવિંગ ફોર્સ બિહાઇન્ડ ઓલ વી ડીડ ફ્રોમ મેકિંગ મૂવીઝ ટુ બિલ્ડિંગ ડિઝનીલેન્ડ. તો વર્ક એટલે વર્ક વોઝ સો મચ, એટલું બધું ધ ડ્રાઇવિંગ ફોર્સ એટલે એટલું બધું પ્રેરક બળ હતું બિહાઇન્ડ ઓલ વી ડીડ. બિહાઇન્ડ એટલે પાછળ, ઓલ વી ડીડ અમે જે પણ કંઈ કર્યું હતું, અમે જે પણ કંઈ કર્યું હતું, અમે જે પણ કંઈ કર્યું હતું, શું કર્યું હતું? તો કે એ કહે છે ફ્રોમ મેકિંગ મૂવી એટલે કે તે મૂવીઓ બનાવવાથી લઈ એન્ડ બિલ્ડિંગ ડિઝનીલેન્ડ અને ડિઝનીલેન્ડ બનાવવા સુધી. એટલે એને શું કીધું, નાની વસ્તુઓથી લઈને મોટી સફળતા સુધી. અમે શરૂઆત ક્યાં કરી, મૂવીઓ બનાવવાથી. મૂવીઓ બનાવવાથી અમારી એક મોટી સફળતા શું છે, ડિઝનીલેન્ડ બનાવવું, બરાબર બનાવ્યું. તો આજ મૂવીઓ બનાવવાથી લઈને ડિઝનીલેન્ડ બનાવવા સુધી અમે જે પણ કંઈ કર્યું હતું તો તેમની પાછળ તે મુખ્ય પ્રેરક બળ કોણ હતું, તો કે આ વોલ્ટ હતો. સમજાઈ ગયું બરાબર? હેટ પીપલ કોન્સ્ટન્ટલી મેન્શન હિઝ નેમ. હેટ કેજે પીપલ એટલે લોકો કોન્સ્ટન્ટલી એટલે સતત મેન્શન એટલે ઉલ્લેખ કરે છે હિઝ નેમ એટલે તેમના નામ. લોકો સતત તેમના નામનું ઉલ્લેખ કરે છે. એઝ ઇફ જાણે કે હી વેર સ્ટીલ લીવ, જાણે કે તે હજુ જીવિત હોય. શું કહે છે, એ સ્ટુડિયોની અંદર લોકો હજી એ વોલ્ટના નામનો એ રીતે ઉલ્લેખ કરે છે જાણે કે તે હજુ પોતે જીવિત હોય. એવરી ટાઈમ વી શો અ ન્યુ પિક્ચર ઓર ઓપન અ ન્યુ ફીચર એ ડિઝનીલેન્ડ, સમવન ઇઝ બાઉન્ડ ટુ સે. જો એવરી ટાઈમ એટલે દરેક વખતે વી શો અ ન્યુ પિક્ચર, કે અમે કોઈ એક નવું પિક્ચર જોઈએ એટલે કે નવી મૂવીઓ બનાવીએ કે નવું ચિત્ર જોઈએ, ઓર ઓપન અ ફીચર અથવા તો કોઈ પિક્ચરની અંદર કોઈ સ્ટોરીની અંદર અમે કંઈક લક્ષણોને ઉમેરીએ તો તરત જ શું થાય છે, ડિઝનીલેન્ડ અને ડિઝનીલેન્ડ પર તો સમવન ઇઝ બાઉન્ડ ટુ સે. તો કોઈ એ આનંદમાં આવી અને બોલી ઉઠે. શું બોલી ઉઠે, આઈ વન્ડર, મને આશ્ચર્ય થાય છે, હાઉ વર્લ્ડ વુડ લાઈક ઇટ, અરે આવું તો વર્લ્ડને કેવી રીતે ગમ્યું હશે. સમજાય, શું કહેવા માંગે છે કે જાણે કે વર્લ્ડ જીવિત હોય, હજુ જીવતો હોય તેવી ત્યાં શું થતું, સતત લોકો કે તેમના નામનો ઉલ્લેખ કરતા. કેવી રીતે, તો કે અમે જ્યારે ડિઝનીલેન્ડની અંદર કોઈ એક નવું ચિત્ર ઉમેરીએ અથવા તો કોઈ એક ચિત્ર કે કોઈ એક કલ્પના શક્તિ છે તેની અંદર અમે કંઈક ઉમેરવાનો પ્રયત્ન કરીએ કે ઉમેરીએ એટલે તરત જ કોઈ એક વ્યક્તિ બોલી ઉઠતું, અરે વાવ, વર્લ્ડને આવું તો કે કેવી રીતે ગમ્યું હશે. ગરીબ વિદ્યાર્થી મિત્રો, મારી અપેક્ષા રાખું છું કે લગભગ અહીં સુધીનું
દરેક વિદ્યાર્થી મિત્રોને સમજાઈ ગયું હશે. ચાલો તો ફરી પાછું આપણે અત્યાર સુધી જેટલો અભ્યાસ કર્યો છે તેમનું એક વખત રિવિઝન કરી લેશું. તો પહેલેથી વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, એક વખત આપણે તેમનું રિવિઝન કરી લઈએ. માય બ્રધર વર્લ્ડ ઇઝ નો મોર, મારો ભાઈ વર્લ્ડ એ હવે આ દુનિયાની અંદર જીવી નથી. યત છતાં પણ હિઝ ઇન્ફ્લુઅન્સ લિંગર્સ લાઇક અ લિવિંગ પ્રિઝન્સ ઓવર ધ સ્ટુડિયો. હિઝ ઇન્ફ્લુઅન્સ તેમની અસર લિંગર્સ એટલે છોવાયેલી છે લાઇક ના જેમ, અ લિવિંગ પર્સન એટલે જીવંત વ્યક્તિની જેમ. છતાં તેમની અસર એક જીવંત વ્યક્તિની જેમ એ સ્ટુડિયો પર છવાયેલી છે. કયો સ્ટુડિયો? તો કે વેર કે જ્યાં હી ટર્ન્ડ ધ કાર્ટૂન, કે જ્યાં તેમણે તે કાર્ટૂન નેચરલ ફ્રેન્ડ્સ કે પછી ફિઝર મૂવી બનાવ્યા હતા. અને એ કાર્ટૂન એ નેચરલ ફ્રેન્ડ્સ એ ફિઝર મૂવી એટલે ક્યાં? તો કે જે કાર્ટૂન એ ફિઝર મૂવી છે તેમણે શું કર્યું હતું? મેડ હિમ નોવન, કે તેમણે જાણીતો બનાવ્યો હતો એન્ડ લવડ અને પ્રેમાળ બનાવ્યો હતો અરાઉન્ડ ધ વર્લ્ડ એટલે દુનિયામાં. જાણું એ સ્ટુડિયો કે જેમને ક્યાં કાર્ટૂન ફિઝર મૂવી બરાબર અને ફિઝર બનાવ્યા હતા, કે જેમણે તેમને દુનિયામાં પ્રખ્યાત બનાવ્યો હતો. ઇવન નાવ આજે પણ એ જ એવો અરાઉન્ડ ધ સ્ક્રેવ સ્ટુડિયો સ્ક્રેવ, આજે પણ જ્યારે હું એ સ્ટુડિયોમાં કામ કરતા લોકોની વચ્ચે લટાર મારું તો આઈ હાફ એક્સપેક્ટેડ ટુ એન્કાઉન્ટર ધેટ. તો મને એવી સાક્ષાત અનુભૂતિ થાય છે કે ટોલ કન્ટ્રી બોય ફિગર, એ ઊંચો એ ગામડીયો છોકરો, હેડ બોર્ડ ઇન થોટ અબાઉટ સમ ન્યુ પ્રોજેક્ટ, કે તે ઊંચો અને ગામડીયો છોકરો એ તેમનું માથું ઘાલી અને એક નવા જ પ્રોજેક્ટના વિચારમાં બેઠો હોય એવી મને સાક્ષાત અનુભૂતિ થાય છે. વર્લ્ડ વોઝ સો મચ ધ ડ્રાઇવિંગ ફોર્સ બિહાઇન્ડ ઓલ વી ડીડ ફ્રોમ મેકિંગ મૂવીઝ ટુ બિલ્ડિંગ ડિઝનીલેન્ડ. હવે શું કે વર્લ્ડ વોઝ સો મચ ડ્રાઇવિંગ ફોર્સ, વર્લ્ડ એ અમારા માટે એટલું બધું પ્રેરક બળ હતું. બિહાઇન્ડ ઓલ વી ડીડ, અમે જે પણ કંઈ કર્યું હતું, અમે જે પણ કંઈ કર્યું હતું એ બધા માટેનું અમારું પ્રેરક બળ પ્રેરણાદાયી એ કોણ હતો? વર્લ્ડ. શું કર્યું હતું? તો કે એ ત્યાંથી તો મેકિંગ મૂવી એટલે મૂવીઓ બનાવવાથી લઈને બિલ્ડિંગ ડિઝનીલેન્ડ, ડિઝનીલેન્ડ બનાવવા સુધી, એટલે કે ચલચિત્રો બનાવવાથી લઈને એક વિશાળ ડિઝનીલેન્ડ બનાવવા સુધી અમે જે પણ કંઈ કર્યું હતું તેમના પાછળ એ એક વર્લ્ડ ડિઝની એ પ્રેરક બળ હતું. ધેટ પીપલ કન્સ્ટન્ટલી મેન્શન હિઝ નેમ, કે લોકો એ સતત તેમના નામનો ઉલ્લેખ કરતા, એઝ ઇફ જાણે કે હી વેર સ્ટીલ અલિવ, જાણે કે હજુ તે જીવિત હોય, જાણે કે તે હજુ જીવિત હોય, તે રીતે લોકો સતત તેમના નામનો ઉલ્લેખ કરતા. એવરી ટાઈમ, દર વખતે વી શો અ ન્યૂ પિક્ચર ઓર ઓપન અ ન્યૂ પિક્ચર એટ ડિઝનીલેન્ડ, જો વી શો અ ન્યૂ પિક્ચર, કે અમે જ્યારે કોઈ એક નવું ચિત્ર જોતા કે ખુલ્લું મૂકતા અથવા તો ઓપન અ ન્યૂ પિક્ચર એટ ડિઝનીલેન્ડ અથવા તો ડિઝનીલેન્ડમાં કંઈક વસ્તુનો ઉમેરો કરતા, તો તરત જ સમવન ઇઝ બાઉન્ડ ટુ સે, સમવન કોઈ એક બાઉન્ડ ટુ સે, આનંદથી બોલી ઉઠતું કે આઈ વન્ડર, અરે મને આશ્ચર્ય છે, હાઉ વર્લ્ડ વુડ લાઈક ઇટ, કે વર્લ્ડને તો તે કેવી રીતે ગમ્યું હશે. દરેક વિદ્યાર્થી મિત્રો અહીં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને સમજાઈ ગયું હશે એવી અપેક્ષા રાખું છું. થોડીક વાંચી રચીને આ ડિફિકલ્ટ છે વિદ્યાર્થી મિત્રો આ પાઠની,
એટલે ખાસ ધ્યાન રાખજો અને સાથે સાથે તમે રિવિઝન કરતા જ રહેજો, નહીતર આ પાઠની વાક્યરચના ડિફિકલ્ટ હોવાના કારણે આપણને કંઈ સમજાશે નહીં. અને થોડીક સ્ટોરી પણ કંટાળાજનક છે, બિન અન્ડરસ્ટેન્ડિંગ છે, અનઅન્ડરસ્ટેન્ડિંગ છે, તો એની અંદર થોડીક આપણી બુદ્ધિ કસવાનો કે બુદ્ધિનો ઉપયોગ કરવાની જરૂર પડશે. વિદ્યાર્થી મિત્રો, તો ખાસ બુદ્ધિનો ઉપયોગ કરતા જાજો, રિવિઝન કરતા જાજો, તો તો અને તો જ આ સ્ટોરી સમજાશે. બરાબર? તો ચાલો હું અપેક્ષા રાખું છું કે આટલું દરેક વિદ્યાર્થી મિત્રોને સમજાઈ ગયું હશે, તો એક વખત અત્યારે રિવિઝન કરી લેશે. હેલો વિદ્યાર્થી મિત્રો, હું અપેક્ષા રાખું છું કે લગભગ દરેક વિદ્યાર્થી મિત્રોએ જોઈ લીધું હશે, સમજાઈ ગયું પણ હશે. તો આજે જે ચલાવેલું છે તે આપણે દરેક વિદ્યાર્થી મિત્રોએ આપણા હોમવર્ક તરીકે ભાષાંતર લખી લેવું અને તેમનું રિવિઝન પણ કરી લેવું. આગળ કીધું એમ કે આ પાઠની અંદર થોડીક આપણે સાબુનો એટલે કે સામાન્ય બુદ્ધિનો ઉપયોગ કરવો પડશે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપશે અને એ સાબુનો વ્યવસ્થિત રીતે સારી કંપનીનો સાબુ વાપરી અને ઉપયોગ કરશે એવી અપેક્ષા સહ આજના લેક્ચરને આપણે પૂર્ણ કરીએ છીએ અને નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે અહીંથી કન્ટિન્યુ કરીશું. તો ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો, સર્વ વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ.